હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું વાલનું શાક. તો આ શાક ઘરે એટલું સરસ ટેસ્ટી બને છે. વાલનું શાક અત્યારે વરસાદમાં શાકભાજી સારા નથી આવતા, તો આપણે કઠોળ ખાતા હોય છે. તો આ રીતે આપણે અલગ અલગ કઠોળ બનાવી શકીએ છીએ અને આજે આપણે વાલનું શાક બનાવીએ છીએ. તો એના માટે મેં અત્યારે આખી રાત માટે આ રીતના વાલ જે આવે છે એ પલાળીને, જે મીડિયમ સાઇઝના વાલ આવે છે નાના, એ મેં લીધા છે. એને પલાળી આખી રાત રહેવા દીધા છે. પછી એ પાણીને કાઢીને ધોઈ નાખવાના અને પછી કુકરમાં લઈ લેવાનું ને કુકરમાં 1 ચમચી મીઠું લઈ અને પાણી નાખી અને આને બાફવાના છે આપણે. તો કુકર બંધ કરી અને આને 3 સીટી કરી લેવાની છે. અને હવે આપણે કુકર ઠંડુ થાય ત્યાં સુધી એક મસાલો તૈયાર કરીશું. તો મિક્સર જાર લીધું છે. મિક્સર જારમાં મેં 7-8 કળી લસણની, 1 ઇંચનો ટુકડો આદુનો અને 1 મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે. ત્યાર પછી આમાં તમારે ડુંગળી લેવી હોય તો લઈ શકો છો. હવે આપણી પેસ્ટ છે એ તૈયાર થઈ ગઈ છે અને આપણા વાલે સરસ બફાઈ ગયા છે. આમાંથી થોડું પાણી આપણે કાઢી નાખવાનું છે. આટલું બધું પાણી નથી લેવાનું, એકવાર ચેક કરી લેવાનું. આમાં વાલ છે એ રસો ઘણો શોષી જશે, એટલા માટે થોડું પાણી આપણે કાઢી અને થોડું એમાં રહેવા દીધું છે. હવે આપણે એક કઢાઈ લીધી છે અને કઢાઈની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. અત્યારે આપણે તેલનું પ્રમાણ ઓછું રાખીએ છીએ, તમારે વધારે રાખવું હોય તો લઈ શકો છો. ત્યાર પછી 2-3 ટુકડા નાના તમાલપત્રના, 1 સૂકું લાલ મરચું લેવાનું છે. ત્યાર પછી 5 ચમચી જેટલી હિંગ લેવાની છે. હિંગનું પ્રમાણ આમાં થોડુંક વધારે રાખવાનું છે, કારણ કે વાલ છે એ પચવામાં થોડા ભારે હોય છે. એટલે 1/2 ચમચી હળદર લેવાની છે. ને ત્યાર પછી જે આપણે ટામેટાની પેસ્ટ બનાવી એ લઈ લેવાની છે. અને હવે આને સરસ સાતળવાની છે. આપણે ટામેટાની આપણે કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે આને સાતળવાની છે. આ શાક છે એ રોટલી સાથે, ભાખરી સાથે અને ભાત સાથે બહુ જ સરસ લાગે છે. આપણે ટામેટાં છે એ સરસ ચડી જાય અને આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી એને સાતળવાની છે. તમે જોઈ શકો છો કે પેસ્ટ આપણી એકદમ સતળાઈ ગઈ છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. 3 થી 4 મિનિટની અંદર જ આપણા ટામેટાં છે એ ચડી જશે. તો હવે આપણે એની અંદર મસાલા કરી લેવાના છે. તો મસાલામાં 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર લીધું છે. ત્યાર પછી 1 ચમચી લાલ મરચું પાવડર. તીખાશ તમને ગમે એ પ્રમાણે તમારે વધારે ઓછી કરી લેવાની. આ મેં કિચન કિંગ મસાલો લીધો છે 5 ચમચી જેટલો, 1/2 ચમચીથી પણ ઓછો એટલો મેં કિચન કિંગ મસાલો લીધો છે. કિચન કિંગ આમાં તમે લેજો જ, એની ફ્લેવર આમાં બહુ સરસ લાગે છે. ત્યાર પછી તેલમાં થોડીવાર માટે આ મસાલાને સાતળવાના છે. આ રીતે તેલમાં મસાલા સાતળવાથી એની કચાશ પણ દૂર થશે અને સરસ એની અરોમા પણ આવશે. જો કેટલી સરસ પેસ્ટ આપણી તૈયાર થઈ છે. આ રીતે કોઈ પણ કઠોળના શાક તમે આ પેસ્ટ આવી બનાવી અને કરી શકો છો. ત્યાર પછી આપણા જે બાફેલા વાલ છે, જેની અંદર મેં અડધું પાણી કાઢી નાખ્યું છે અને થોડું રહેવા દીધું છે, એ આપણે લઈ લેવાના છે. અને હવે આને સરસ મિક્સ કરી લેવાનું છે. લગ્ન પ્રસંગમાં જે રીતે વાલનું શાક બનતું હોય છે એ જ રીતે આપણે અત્યારે બનાવ્યું છે. એમાં ખડા મસાલા થોડા વધારે હોય છે. હજી આની અંદર આપણે પાણી લેવાનું છે, બીજું અડધો ગ્લાસ જેટલું. આ તમારે કેની સાથે ખાવાનું છે, ભાત સાથે કે રોટલી સાથે, એ રીતે અંદર રસો તમારે કરવાનો. ત્યાર પછી મેં 1/2 ચમચી જેટલો ગોળ લીધો છે. આની અંદર જનરલી ગોળ આમલીનો યુઝ થતો હોય છે, પણ આજે આપણે આમલી નહીં લઈએ. જો તમારે લેવી હોય તો તમે આમલીનો પલ્પ કરી અને એ લઈ શકો છો. અત્યારે મેં ગોળની સાથે હું લાસ્ટમાં લીંબુ લઈશ. ત્યાર પછી એને ઢાંકી અને આ બધું સરસ એકરસ થાય અને હવે મીઠું છે એ આપણે ચાખી અને બેલેન્સ કરી લેવાનું છે. મીઠું બાફતી વખતે લીધું હતું અને પાણી મેં અડધું કાઢી નાખ્યું, એટલે થોડુંક મીઠુંની જરૂર પડે છે. ત્યાર પછી આપણે આની અંદર લીંબુ લેવાનું છે. તો આમલી લેતા હોય તો તમારે આમલીનો પલ્પ લેવાનો,
નહીંતર અત્યારે આપણે 1 લીંબુનો રસ લઈએ છીએ. આ ટેસ્ટમાં ખાટું મીઠું હશે ને આ શાક તો ખાવાની બહુ સરસ મજા આવશે, કારણ કે વાલનો કોઈ પોતાનો ટેસ્ટ નથી હોતો, માઇલ્ડ ટેસ્ટ હોય છે. એટલા માટે આની અંદર ગોળ આંબલી વધારે લેવાના છે. ત્યાર પછી મેં કોથમીર લીધી છે. તો કોથમીર જે મેં ડ્રાય કરીને સ્ટોર કરી છે એ લીધી છે. મારી પાસે ફ્રેશ નથી, તમારા પાસે હોય તો તમે ફ્રેશ કોથમીર ઉપરથી લઈ શકો છો. આપણું આ શાક જો કેટલું સરસ ખાવામાં, એમને પણ આ ચમચીથી તમે ખાઈ શકો છો, એટલું સરસ લાગે છે. ચટપટું ટેસ્ટી એવું આપણું આ વાલનું શાક છે એ તૈયાર થઈ ગયું છે. હજી જે એમાં રહેશે એવી રીતે એમ ઠંડુ થતું જશે, એટલે ત્યારે તમારે ફરીથી એને ગરમ કરવા ટાઈમે એવું હોય તો થોડું પાણી એડ કરી અને એને ગરમ કરી લેવાનું એક વખત. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.